ડભોઈ માતા સાથે 12 વર્ષીય સગીરા નજીકની દુકાને ચા ખાંડ અને દૂધ લેવા ગઈ હતી। માતા જ્યારે ખરીદી કરતી હતી ત્યારે સગીરા દૂધ લઈને ઘરે એકલી પરત ફરી રહી હતી। ત્યારે તે જ વિસ્તારમાં રહેતા સુરેશભાઈ પ્રભાતભાઈ દેવી પૂજક નાઓએ સગીર બાળકીની એકલતાનો લાભ લઈ હાથ પકડી અંધારામાં ખેંચી ગયો હતો અને શારીરિક અડપલા કરી દુષ્કર્મ કરવાના ઈરાદે સગીરાને વિંજી નાખતા સગીરા દ્વારા બૂમાબૂમ કરતા સગીરાનો ભાઈ જોઈ જતા ભાઈ અને સગીરાના માતા દોડી આવ્યા હતા અને સગીરાને છોડાવી હતી। ત્યારબાદ આ સુરેશભાઈ પ્રભાતભાઈ દેવી પૂજક સામે ફરિયાદ ડભોઈ પોલીસમાં કરતા પોલીસે સુરેશભાઈની તેના જ ઘરેથી ધરપકડ કરી શારીરિક અડપલા અને સગીરા ઉપર દુષ્કર્મનો નિષ્ફળ પ્રયાસનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। મળતી માહિતી મુજબ સુરેશભાઈ પ્રભાતભાઈ દેવી પૂજક પોતે પરિણીત છે અને બે બાળકોના પિતા પણ છે। આ ઘટનાને પગલે તે વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી। શું થયું તું બેન? મેં મારી છોકરી અમે ચાખાણ દૂધ લઈને દુકાને ગયા, મેં દુકાને ચાખાણ ને એવું બધું લેવા ઊભી રહી સાહેબ, છોકરી મારી દૂધ લઈને પાછલા રસ્તેથી નીકળી એટલે એ દારૂ પીને ફૂલ પીધેલો હતો, દિવાલ પાછળ સંતાયેલો હતો, મારી છોકરીને મોઢું દબાઈને અને દબાઈ નાખી। એની મમ્મીએ જોયું, છોકરીના મમ્મીએ, કે આ છોકરીને દબાઈ દીધી, તે છતાં એના છોકરાને કંઈ કીધું નહીં અને પછી મારો છોકરો બહાર નીકળ્યો એટલે મારા છોકરાને એ જોઈ અને તરત જ એની મમ્મી દોડીને બહાર ગઈ અને છોકરીને માટા પાયું કરવા માંડ્યા। તો મારો છોકરો એ જોયું કે ભાઈ આ મારી બોન છે, તો એટલે તરત જ મારી છોકરી બૂમા બૂમ કરી એના ભાઈને જોઈ એટલે છોકરી ગભરી ગઈને બૂમા બૂમ પાડી કે ભાઈ મને બચાવી લે। તો જોઈને અને અમે મા દીકરો બધા ઘરમાંથી પાછા દુકાનેથી, મેં તો આ નજીક બેઠી જ છું ને સાહેબ, અને આ ઇતરા બૂમા બૂમ થઈ એટલે અમે છોડાવવા ગયા, ઉપરથી કહેવા ગયા એટલે બધા થઈને અમને મારવા લાગ્યા। તો અમે અમને ધમકી આપી કે તમે આ ઇતરા જશો પોલીસ થાણે તો તમને મારી નાખશું, આમ કરશું તેમ કરશું, એટલે અમને બીક લાગી એટલે મારો છોકરો એક નાનો છે, એક મોટો છોકરો છે બૈરી વાળો, અને મારા ઘરે અને ફરિયાદ તો આપી દીધી સાહેબ, અમે જ્યારે અમને કીધું એ ટાઈમ પર અમે દોડીને પછી અમને બીક લાગી કે અમે બે માણસ છીએ, એકલા તો અમારા નાના નાના છોકરા છે, એટલે અમને ધમકીને મારે અમે ના થાય અને સાહેબની પોલીસ ફરિયાદ અમે કરી કે સાહેબ અમારા માથે આવું બિનાવું। જીડીસી ન્યૂઝ સાથે હિતેશ જોશી, ડભોઈ।